હેલો માય ડિયર વ્યુઅર્સ, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશીસ। આજે આપણે મીઠી ચટણી અને તીખી ચટણીની રેસીપી લઈને આવ્યા છીએ। જનરલી ઘૂઘરા સાથે, કચોડી સાથે, સમોસા સાથે, પકોડા કે સેન્ડવિચ સાથે કે પછી મારા વ્યુઅર્સની ફરમાઈશ હતી કે દાબેલીની જે તમે રેસીપી શેર કરી છે એની ચટણી પણ તમે મને શેર કરજો। તો આજે સ્પેશિયલી આવા કોઈ પણ પ્રકારની ફાસ્ટ ફૂડની કે ચાટની ડીશમાં પણ તમે આ ચટણીને લઈ શકો છો। આવી હું તીખી અને મીઠી ચટણીની રેસીપી લઈને આવી છું। બંને બહુ જ આસાન મેથડથી આજે બનાવવાના છીએ, તો અમારો પૂરો વિડીયો જરૂરથી જોજો અને તમને આ ગમે તો તમે તમારા ગ્રુપમાં શેર કરજો। તો ચલો બનાવવાની શરૂઆત કરીએ। મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડિશીસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે। જેના માટે અહીંયા પહેલાં આપણે ગ્રીન જે તીખી ચટણી છે બનાવવાના છીએ। મેં અહીંયા 1 કપ જેટલા ધાણા, 1 કપ ફુદીનો, 1 કપ લીલા મરચાં જે થોડા તીખા છે અને 2 ઇંચ જેટલા અદરકનો ટુકડા અને સાથે જ 1 કપ જેટલા મેં સિંગદાણા લીધા છે। અહીંયા મેં કાચા સિંગદાણા લીધા છે, શેકેલા બિલકુલ નથી લીધા। તો હવે આપણે મિક્સર જારમાં આ ચટણી બનાવવાની છે, તો દાણાને એડ કરી દીધા છે। સાથે જ અહીંયા આપણે મસાલાની અંદર 1 નાની ચમચી જેટલું જીરું આપણે એડ કરીશું અને સાથે જ 1 મોટી ચમચી જેટલું અહીંયા બ્લેક સોલ્ટ એડ કરેલું છે, જેથી ખૂબ જ ટેસ્ટી ચટણી બને। અને આપણે 1 નાની ચમચી જેટલું સાદું સોલ્ટ એડ કરેલું છે। સાથે જ હવે જે આપણે અદરક લીધું છે એના નાના ટુકડા કરી લઈએ અને આપણે જે લીધેલા ઇન્ગ્રેડિયન્ટ્સ છે મરચાં, ફુદીના અને ધાણા એ બધું જ આ મિક્સર જારમાં એડ કરી દઈએ। બહુ જ આસાનીથી આ તમે ચટણી બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ જે બહાર તમને ગ્રીન ચટણી મળે છે, તીખી ચટણી મળે છે, એવી જ ચટણી બનશે। હવે અહીંયા અડધા ગ્લાસ જેટલું મેં પાણી એડ કરેલું છે। આપણે અહીંયા ખટાશ બિલકુલ નથી નાખવાની, કારણ કે અમે માત્ર તીખી ચટણી બનાવીએ છીએ। તમે આ તીખાની સાથે થોડો ખાટો ટેસ્ટ ઈચ્છતા હોય તો તમારે અહીંયા લીંબુ અથવા તો લીંબુના ફૂલ અથવા તો આમચૂર પાવડર એડ કરવું। બિલકુલ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી। આપણી ગ્રીન તીખી ચટણી સર્વ કરવા માટે રેડી છે। જનરલી આ જ જે ચટણી છે આપણે બહાર પણ આવા ફાસ્ટફૂડની ડીશ સાથે સર્વ થતી હોય છે। આપણે આ ખાતા હોઈએ છીએ, જે બિલકુલ ખાટી હોતી નથી, માત્ર તીખી હોય છે। તો મેં એ જ રીતે બતાવેલી છે। તો હવે આપણે આગળની પ્રોસેસ મીઠી ચટણી માટે કરવાના છીએ, જે થોડી ખાટી પણ હશે। તો એના માટે મેં અહીંયા 50 ગ્રામ જેટલી આંબલી લીધી છે અને એની અંદર હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું। હવે આપણે આને બિલકુલ ઉકાળવાની છે, જેથી એ ઝડપથી સોફ્ટ થઈ જાય, આનો પલ્પ એકદમ આસાનીથી મેશ થઈ જાય। એટલા માટે મેં અહીંયા આ આંબલી અને એના પાણીને ઉકાળી લીધું છે। બરાબર રીતે ઉકળી જાય તો ઝડપથી તમે આ પ્રોસેસ કરી શકશો, એના માટે મેં તમને ઉકાળીને પ્રોસેસ બતાવેલી છે। જો સમય હોય તો તમે એમ જ પલાળીને 8 થી 10 કલાક રાખશો તો પણ આરામથી એ પલ્પ નીકળી જશે। પરંતુ સમય ઓછો હોય તો માત્ર આ રીતે ઉકાળી અને 2 કલાક માટે એને સાઈડ પર રાખી દેવું, જેથી એ બરાબર રીતે પલ્પ નીકળે એ રીતનું મેશ થઈ જાય। એ મતલબ કે તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે આ ચટણી માટેની સ્લરી તૈયાર કરીએ। તો મેં અહીંયા 1 ચમચી જેટલો આરારોટ લીધો છે। તમે કોર્ન પાવડર અથવા તો કોઈ પણ પ્રકારનો જે અથવા કંઈ ન હોય તો મેંદો પણ લઈ શકો છો, 1 ચમચી જેટલો અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બિલકુલ આ રીતની આપણે સ્લરી તૈયાર કરી લીધી છે। હવે એને સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે જોઈએ તો આંબલીના પલ્પ છે બિલકુલ મેશ થાય એવો તૈયાર થયો છે કે નહીં। 2 કલાક જેવો સમય થઈ ગયો છે અને બિલકુલ આંબલી ગળી ગઈ છે। તમે જોઈ શકો છો કે આસાનીથી એ મેશ થઈ રહી છે, એનો મતલબ બિલકુલ સોફ્ટ થઈ ગઈ છે। તો એને બિલકુલ આ રીતે હાથથી અથવા તો તમે બ્લેન્ડરનો યુઝ કરીને પણ બિલકુલ આ રીતે એને એકદમ મેશ કરી શકો છો। અને હવે કોઈ આ રીતે ચારણીમાં આપણે એને ગાળી લેશું, જેથી કોઈ ઉપર એના પેલા સળી હશે અથવા તો આંબલીનો જે પલ્પ હશે એ ઉપર રહી જશે અને એનું જે પાણી છે એ નીચેની તરફ જતું રહેશે। તો બિલકુલ સ્પેચ્યુલા ચમચની મદદથી ચલાવતા જશો તો આસાનીથી એનું પાણી છે તે નીચે ગળાતું જશે। બિલકુલ આ રીતે આપણે આંબલીના પલ્પમાંથી પાણીને અલગ કરી લીધું છે, જેથી આ બિલકુલ ખટાશવાળું છે। હવે આગળની પ્રોસેસ આપણે ગેસ ફ્લેમ પર કરીએ।
તો મેં એક પેન ગેસ પર રાખેલી છે અને હવે જે આપણે તૈયાર કરેલું આંબલીનું પાણી છે આપણે આ કડાઈમાં નાખી ગેસની ફ્લેમ બિલકુલ અત્યારે લો જ રાખીશું. જેમ જરૂરિયાત ઊભી થશે એમ ફ્લેમને આપણે વધારતા જશું. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને કપ્સમાં જોઈએ તો 2 કપ જેટલી એ ખાંડ છે. તો અહીંયા આપણે સાથે 1 મોટી ચમચ જેટલું સોલ્ટ એડ કરી દઈએ અને બિલકુલ લો ટુ મીડિયમ ફ્લેમ રાખીશું. અને હવે આને થોડા કલર માટે 2 પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરી દઈશું, જેથી બિલકુલ જે બહાર આપણે ચટણી ખાઈએ છીએ એનો કલર હોય છે એવો જ કલર આપણી ચટણીનો પણ થાય. કલર ઓપ્શનલ છે, તમારી ઈચ્છા ન હોય તો સ્કીપ કરી શકો છો. તમે રેડ કલર પણ લઈ શકો છો, યલો કલર પણ લઈ શકો છો. ઓરેન્જ કલર મેં એડ કરેલો છે અને સાથે જ અડધા ગ્લાસ જેટલું પાણી પણ એડ કરેલું છે. હવે બિલકુલ આને આપણે આ આંબલીનો પલ્પ થોડો થીક ના થઈ જાય અને થોડું આની ક્વોન્ટિટી ઓછી ના થઈ જાય, મતલબ 1/3 જેટલી આની ક્વોન્ટિટી, હાફથી પણ થોડી વધુ એટલી ક્વોન્ટિટી રહેવી જોઈએ. અહીંયા હું થોડા તીખાસના ટેસ્ટ માટે 2 નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઉં છું. તમે અહીંયા ચટણીનો યુઝ કરી શકો છો. અને હવે બધું બરાબર રીતે મિક્સ કરી અને ઉકાળશું. ત્યાં સુધી ઉકાળશું કે એનો કલર પણ ચેન્જ થઈ જશે, થોડું થીક પણ થઈ જશે અને આ જે આપણે પેલી લિક્વિડ ફોર્મ છે એ થોડું હાફ થઈ જશે, એટલે કે જેટલું છે એનાથી થોડું ઓછું થઈ જશે. ત્યાં સુધી આપણે હવે હાઈ ફ્લેમ પર આને ઉકાળશું તો ઝડપથી થઈ જશે. થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે બિલકુલ એનો કલર ચેન્જ થઈ ગયો છે, થોડું ઓછું પણ થઈ ગયું છે અને બિલકુલ એ થીક પણ દેખાય છે. હજુ પણ આપણે જે સ્લરી તૈયાર કરી છે આમાં એડ કરવાના છીએ, તો જેથી બિલકુલ થીક થઈ જાય તો આપણે તૈયાર કરેલી આ સ્લરીની આપણે આમાં એડ કરી દેવાની છે. અને હવે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે એકવાર સ્લરી એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બિલકુલ લો રાખીશું અને એકદમ ઝડપથી એને ચલાવશું, સતત ચલાવશું. નહીં તો આપણે જે કોર્નફ્લોર પાવડર અથવા તો મેંદો અથવા તો કોઈ પણ આરારોટ જે લીધો હશે તો તળિયે બેસી જશે અને એની સ્મેલ ખરાબ આવશે. તો સતત આ રીતે 5 મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર આને ચલાવવાનું છે. અને થોડી જ વારમાં 5 મિનિટમાં તમે જોઈ શકશો કે એનો કલર, એની થિકનેસ ડબલ થઈ જશે. આની થિકનેસ પણ જે તમે આગળ જોઈ હતી એનાથી થોડી વધુ થીક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આનો તમે કલર પણ જોઈ શકો છો, થિકનેસ પણ બરાબર છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી થોડી વાર ઠંડુ થવા દઈએ. એ આપણે એક અલગ બોલમાં ટ્રાન્સફર કરી લઈએ જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. અને આ જેટલું જલ્દી ઠંડુ થશે એટલું જે જલ્દી થીક પણ થઈ જશે. તમે જોઈ શકો છો કે હવે બિલકુલ ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થતાં જ એની થિકનેસ પણ વધી ગઈ છે. તો આપણી ચટણી સર્વ કરવા માટે હવે રેડી છે. તો આપણે એને એક બોલમાં લઈ લઈએ. જોયું ને મિત્રો કેટલું આસાન છે. આ બહારની જે આપણે લારી પર આ ચટણી ખાતા હોઈએ કે પછી ક્યાંય પણ આપણે જઈએ આ ફાસ્ટફૂડ ખાવા માટે અને જે આપણે આ ચટણી સર્વ થતી હોય છે તો બિલકુલ આ ટેસ્ટમાં તમને આ ચટણી પણ ઘરે બનાવી શકો છો. બહુ જ આસાનીથી તમે બનાવી શકો છો અને બહાર જેવી જ આ ચટણી તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો એનો કલર, એની થિકનેસ અને એનો ટેસ્ટ પણ બિલકુલ બઢિયા આવેલો છે. તો આ રીતે તમે પણ કોઈ પણ ફાસ્ટફૂડની ડીશ સાથે, સ્પેશિયલી કચોળી, સમોસા, દાબેલી, ઘૂઘરા, સેન્ડવિચ અને પકોડા સાથે કે કોઈ પણ પ્રકારની ચાટની ડીશ સાથે આ ચટણી બનાવીને સર્વ કરી શકો છો. આ રેસીપી જરૂર ટ્રાય કરજો. બાય બાય.